સુરતમાં આગની ઘટનાઓ યથાવત હોય તેમ મીઠી ખાડી વિસ્તારમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા ભાગતોડ મચી જવા પામી હતી તો આગ વિકરાળ બને તે પહેલા જ ફાયરે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો। સુરતમાં આગની ઘટનાઓ વારંવાર બની રહી છે ત્યારે લિંબાયત વિસ્તારમાં આગની ઘટના બની હતી। લિંબાયત ખાતે આવેલ મીઠી ખાડીના ગરીબ નવાઝ નગરમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં રાત્રિના સમયે આગ લાગી હતી જેને લઈ સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો તો બનાવની જાણ થતાં તાત્કાલિક ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો। લિંબાયત ખાડી પાસે કંઈક ગરીબ નવાઝ નગર છે એમાં કંટ્રોલમાંથી મેસેજ હતો કે આગ લાગેલી છે। અહીંયા ઘટના સ્થળે આવતા તપાસ કરી તો જોવા મળ્યું કે કોઈ ચિપ્સનું કોઈ ગોડાઉન છે એની અંદર આગ લાગેલી હતી અને ફૂલ ફ્લેજમાં આગ લાગેલી હતી। એ કંઈ જાણવા નથી મળ્યું પણ અમે આવ્યા ત્યારે ફૂલ ફ્લેજમાં બધું આજુબાજુના રેસિડેન્શિયલ એરિયા હતો એને તે કદાચ પકડી જવાની બીક હતી એટલે અમે તાત્કાલિક 4-5 ફાયર સ્ટેશનમાંથી અમે ગાડીઓ બોલાવીને તાત્કાલિક કામગીરી ચાલુ કરેલી। આજે કાબુ બોલાવવા માટે કેટલો ટાઈમ છે? 1.5 કલાક આસપાસ મિનિમમ સમય થયેલો। સારું ગોડાઉન હતું કંઈ ચિપ્સ બનાવે છે એવું કહે છે કોઈલી પટ્ટી આવે ને સ્ટ્રીપ પટ્ટી એનું ગોડાઉન છે। હવે આ રેસિડેન્શિયલ એરિયા કારણ કે બાજુમાં બધા રેસિડેન્શિયલ ગાળા ટાઈપ મકાનો છે એટલે હજુ એ ક્લિયર થયું નથી કોઈ જાણવાની વાત ના એવું કંઈ જાણવા નથી મળ્યું। પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી જો કે ફાયરે આગ પર કાબુ મેળવ્યો હતો અને આગમાં જાનહાનિ ન થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો। બ્યુરો રિપોર્ટ, હિન્ટીવી ન્યૂઝ, સુરત।